અમે કચ્છ સેવ કચ્છ ની એક ટ્રેન્ડ ચાલુ કરી ટ્વિટરમાં કે સેવ કચ્છ, જે લોકો કચ્છમાં રહે છે એની સેફટી શું આના માટે. હેશટેગ સેવ કચ્છ છે એ એક ઇનિશિયેટિવ છે એ કચ્છના લોકોએ જે તૈયાર કર્યું છે કે જેની અંદર કચ્છના લોકો જે બહારેથી, જે લોકો કચ્છના જ છે પણ તે લોકો કચ્છમાં આવે છે અને જેઓ મુંબઈથી આઉટ ઓફ સ્ટેટથી જે કચ્છમાં આવે છે, જે લોકો જે અહીંયા આવીને જે કેસીસ ઘણા વધી ગયા છે એને રિલેટેડ કચ્છની પબ્લિકે ઓફિશિયલ સુધી પોતાનો અવાજ પહોંચાડવા માટે એક ઇનિશિયેટિવ સ્ટાર્ટ કર્યું હતું. લોકડાઉન 3માં જે સરકાર તરફથી નિર્ણય લેવામાં આવ્યો કે લોકો પોતાના વતન કે બીજી અન્ય જગ્યાએ જઈ શકે છે, તો એના માટે અત્યારે કચ્છમાં બહારથી આવતા લોકો, ઇવન રેડ ઝોન્સમાંથી પણ લોકો આવે છે, તેના કારણે થોડો કચ્છમાં જે કોરોના મુક્ત થઈ ગયો હતો એ થોડા દિવસ પહેલેથી પાછો કોરોનામાં સંક્રમિત થવા લાગ્યો છે. એ વસ્તુ જોતાં અમે કચ્છ સેવ કચ્છની એક ટ્રેન્ડ ચાલુ કરી ટ્વિટરમાં કે સેવ કચ્છ, જે લોકો કચ્છમાં રહે છે એની સેફટી શું આના માટે. અમારી એક જ ગવર્મેન્ટ માટે એક જ માંગ છે કે જે આવે છે એ લોકોને મોસ્ટ વેલકમ છે, બટ તેઓ રેડ ઝોન્સમાંથી જો આવતા હોય તો એ લોકો કોવિડના સર્ટિફિકેટ અથવા તો અહીંયા કને આવી અને એન્ટી કોવિડ ટેસ્ટ કરાવે ને પછી 14 ડેઝ માટે ગવર્મેન્ટમાં શેલ્ટર ક્વોરન્ટાઇન થાય. એટલી વિનંતી છે કે જો થઈ શકે તો એક COVID-19 હોસ્પિટલ, એક ટેસ્ટિંગ સેન્ટર અને કન્ટેનમેન્ટ ઝોન જો બોર્ડર પર જ તૈયાર કરવામાં આવે તો કોઈ પણ પર્સન જ્યારે આવે છે ત્યારે એનું ટેસ્ટિંગ ત્યાં જ થઈ જાય અને ત્યાંથી જ્યારે એ હેલ્ધી ડિક્લેર થાય છે અને પછી જ આપણે એને કચ્છની અંદર એન્ટ્રી આપીએ, જેથી આપણે નવા કેસીસ આવતા પણ અટકાવી શકીએ. અમે ત્યાં ચેન્નઈથી આવ્યા એમાં તો અમને તો બહુ જ તકલીફ પડી છે. અમને અહીં ચેન્નઈથી અહીંયા પહોંચતા 60 કલાક લાગ્યા છે અને વચ્ચે તકલીફ સુરબારી ઉપર અમને કમસે કમ 12 કલાક સુધી અમે બેસી રહેતા હતા. ત્યાં અમને એ લોકોએ અમને અમારા ગામથી બહારની એન્ટ્રી આપી હતી, તો અમે પછી એમની સાથે લડ્યા કે ભાઈ અમારે અમારા ગામમાં જ જવું છે, બહાર નથી જવું. અને બહાર જવા માટે એ લોકોએ અમને ઘણી તકલીફ, ગામમાં આવવા માટે ઘણી તકલીફ આપી એ કે અમે કાયદાની રીતે તમને ગામમાં નહીં મૂકી, અમે તાલુકામાં જ મૂકશું. તો અમે તેમની સાથે પેલી લડ્યા. એના પછી અમને જ્યારે ઇન્ક્વાયરી નીકળી, બધું એ લોકો ઉપર દબાણ આવ્યું, એના પછી અમને ગામમાં મોકલ્યા. અમે સહી અહીંયા ના જ, પણ મુંબઈથી આવ્યા છીએ અમે. અને આમ અમાને ગયા 25 વર્ષ, અમારા આદમીયાને 30 વર્ષ થયા. પહેલાં અમે દાણાની દુકાનમાં કામ કરતા હતા, હમણાં કારખાના છે, કારખાના તો બંધ પડ્યા છે. અત્યારે અમને ખાવા માટે બી પૈસા નથી અને અહીંયા આવવા માટે બી પૈસા નહોતા. અમે ત્યાં ત્યાંથી પૈસા લઈને ટિકિટ ભાડા કરીને અમે હજી 4-5 માણસો હજી અમારે ત્યાં જ છે. સરકાર તરફથી અમને કોઈ જાતની કંઈ સવલત મળી નથી. અમે અમારી રીતે અમારા ખર્ચે અમે આવ્યા છીએ અને અત્યારે છુરબારી ઉપર અમે આવ્યા ત્યારે અમને જે જગ્યા ફાળવી હતી તે અંજાર, તો એ બી અમે ઇન્ક્વાયરી કરી તો ત્યાં બી પૈસા લગવાના હતા. એક માણસના 300 રૂપિયા ભાડું, જમવાનો ખર્ચ અલગ, પછી અમારા ડ્રાઈવરને બી એનો ખર્ચો બી અમારા ઉપર હતો, અમારી બસનો બી અમારા ઉપર ખર્ચો નાખ્યો હતો. પછી અમે લોકોએ એમને દબાણ કર્યું, અમને એમની સાથે લડ્યા. એના પછી એ લોકો કે તમારા ડ્રાઈવરને હવે તમારે જવાની છૂટ આપી હતી.